અક્ષરધામની અંદર નીલકંઠ વણીની 49 ફૂટ ઊંચી પ્રતિમાની પ્રતિષ્ઠા થઈ. જ્યાં પંચધાતુમાંથી નિર્મિત નીલકંઠ વણીની ભારતની આ સૌથી ઊંચી પ્રતિમાની પ્રતિષ્ઠા થઈ. મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં આ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો. ભગવાન સ્વામિનારાયણની તપોમુદ્રાને રજૂ કરતી આ અત્યંત ભવ્ય પ્રતિમા છે, જ્યાં શ્રી નીલકંઠ વણીએ માનસરોવર અને નેપાળના મુક્તિનાથમાં એક પગા ઊભા રહીને તપ કર્યું હતું. બીએપીએસના રોબિન્સ વિલે બાદ ગાંધીનગરના અક્ષરધામમાં આ ભવ્ય પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રભુ સ્વામિનારાયણે 11 વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો અને ત્યારબાદ તેમણે સતત 7 વર્ષ સુધી 12,000 કિલોમીટર સુધીની પદયાત્રા કરી અને તીર્થોનું ભ્રમણ કર્યું હતું. પ્રભુ સ્વામિનારાયણનું આ કિશોર સ્વરૂપ નીલકંઠ વણી તરીકે પ્રસિદ્ધ છે. આ સમય દરમિયાન નીલકંઠ વણીએ એક પગ પર ઊભા રહીને અને બે હાથ ઊંચા રાખીને લોકકલ્યાણના હેતુ માટે તપ આદર્યું હતું. ત્યારે અક્ષરધામમાં પ્રતિષ્ઠિત થયેલી આ પ્રતિમા નીલકંઠ વણીના અદ્દલ આ જ સ્વરૂપને અભિવ્યક્ત કરી રહી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક ભાવિકો આજે પણ નિત્ય સવારે પ્રાતઃ પૂજામાં આ જ રીતે એક પગે ઊભા રહીને નામ જાપ કરે છે. ભારતના અન્ય એક પણ અક્ષરધામ મંદિરમાં નીલકંઠ વણીની આટલી ભવ્ય પ્રતિમા નથી.